વિડીયો અંદર આઈશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે અહેમદભાઈને. ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. સારું સાચવેલું ટ્રેક્ટર છે. વિડીયો અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. યુટ્યુબ ચેનલ છે ડીઆર કિસાન, ફેસબુક છે ડીઆર કિસાન. અહેમદભાઈને આ આઈશર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈશર 485 સિલ્વર કલરમાં આખું ટ્રેક્ટર છે. 2016 મોડેલનું ટોપ મોડલ આ ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. એકદમ વ્યાજબી ભાવે મળી જશે અને શોરૂમ કન્ડિશન ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને આ ટ્રેક્ટર તમે રૂબરૂ એક વખત જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા અહેમદભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર જો તમે રૂબરૂ જોવા જાવ તો અહેમદભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઈટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે. પાવર સ્ટેરિંગ વાળું આ ટ્રેક્ટર છે. ડબલ પીટીઓ છે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોપ મોડલ ટ્રેક્ટર. ટાયર છે મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો અહેમદભાઈએ અંદાજિત ટ્રેક્ટરની કિંમત 4,85,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે ભાણવર અને ઢેબર ગામે જોવા મળશે. તમારે અહેમદભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અહેમદભાઈ નામ 878055 વાળા નંબર પર ફોન કરી આઈશર ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.